तो धोरण 12 सामान्य प्रवाहनुं पेपर लीक थयुं होवानी शंकाओ सेवाई रही छे। विद्यार्थी नेता युवराजसिंहे जागृत नागरिके सोशियल मीडियाना माध्यमथी पेपर मोकल्युं हतुं। पेपर लीक मामले युवराजसिंहे सरकारने सत्यता चकासवा माटे अपील करी छे, त्यारे अमदावादना विद्यार्थीओ शुं कही रह्या छे ते पण सांभळीए। धोरण 12 सामान्य प्रवाहनुं कॉम्प्यूटर विषयनुं पेपर लीक थयुं होवानुं સામે આવ્યું છે। વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે ટ્વીટ કરીને આ માહિતી આપી છે। બિલકુલ જોઈ શકાય છે કે જે પેપર છે, જે સામાન્ય પ્રવાહનું ડી પેપર જે છે તે જે છે સેમ હોવાનું સામે આવ્યું છે અને તે લીક થયું હોય તેવી ઘટના એકવાર ફરી સામે આવી છે। વિદ્યાર્થીઓમાં આને લઈને રોષ છે। અમે પહોંચ્યા છીએ નારણપુરા વિજયનગર જે સ્કૂલ છે ત્યાં, અને ત્યાંના જે વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપીને હાલ જ બહાર આવ્યા છે, તેમની સાથે વાત કરીશું। બેન, શું કહેશો, એકવાર ફરી પેપર લીક થયા હોવાની ઘટના બની છે? અમારી બધી જ મહેનત ઉપર સવાલ ઉઠે છે કે વારે ઘડી આ રીતે પેપર લીક થઈ રહ્યા છે। અમે આજે જ્યારે વર્ગખંડમાંથી બહાર નીકળીને આવ્યા ત્યારે અમને ખબર પડી કે આ પેપર વાયરલ થઈ ગયું છે, લીક થઈ ગયું છે। એ જાણીને અમને ખૂબ જ દુઃખ થયું કે શું અમારે આ બધી મહેનત ફરીથી કરવી પડશે, અમારે આ પરીક્ષા ફરીથી આપવી પડશે। આવું વારે ઘડીએ થાય એ યોગ્ય નથી, અને સરકાર દ્વારા કેટલાય કાયદા ઘડવામાં આવ્યા છે તો કાયદાઓનો સારી રીતે અમલ થાય એ પણ જરૂરી છે। કેટલી મહેનત કરી હતી આના માટે? અમે કોમ્પ્યુટર માટે આખું વર્ષ મહેનત કરી છે। જે રીતે અમને ખબર છે કે કોમ્પ્યુટર લેંગ્વેજ એ સાદી કોઈ લેંગ્વેજ નથી, એ સી લેંગ્વેજ છે, જાવા ભાષા આવે છે, એમાં એ બધું ખૂબ જ ટફ છે અમારા માટે, અને અમે એની માટે આખું વર્ષ ખૂબ જ મહેનત કરી છે, તો આ રીતે પેપર લીક થાય ખૂબ જ યોગ્ય નથી। આપ શું કહેશો, જે રીતે પેપર લીક થવાની ઘટના એકવાર ફરી સામે આવી? એક વારંવાર આવી ગુજરાતમાં, આપણા ગુજરાત રાજ્યમાં આવી પેપર લીકની બહુ સમસ્યા બહુ થાય છે, અને આવી સમસ્યાનો સૌથી મોટો જે નુકસાન છે આ વિદ્યાર્થી મિત્રોને જ થાય છે, કેમ કે અમે લોકો આખા વર્ષની જે અમારી મહેનત છે, કઠોર પરિશ્રમ છે, એ આ પરીક્ષામાં પેપર લીક થવાથી અમારા લોકોને ઉપર જોખમ અનુભવે છે। હવે આ પેપર લીક થયું છે તો આનું આગળ હવે શું થશે અમારું, કે લાઈક આ એક્ઝામ ફરીથી લેવાશે, શું થશે, એના બહુ બધા અમારા ક્વેશ્ચન છે, એના રિપ્લાય જોઈએ, આન્સર। સરકારે તો આના માટે કાયદો બનાવ્યો છે કે હવે પેપર લીક નહીં જ થાય, સરકારના કાયદો ક્યારે સફળ ક્યારે થયા છે એ જ મેઇન ક્વેશ્ચન છે, કે ક્યારે સફળ થયા છે, સરકાર કેટલા કાયદાઓ બનાવે છે, પણ કોઈ દાડે એનો અમલ થાય છે કે નહીં થતો એ તો મેઇન જોવાનું છે, કે કડક અમલ જરૂરી છે, કે સરકારના કાયદાઓને કડક અમલ જરૂરી છે, કે આવી રીતે ના ચાલે કે અમારા પેપર અમારી આખું વર્ષ અમે ખૂબ જ મહેનત કરી હતી, ક્લાસની બહાર ત્યારે ખબર પડી પેપર લીક થઈ ગયું છે, તો હવે શું કરવાનું? બિલકુલ, કે આપણી સાથે એક વાલી પણ છે જેઓ પોતે શિક્ષક પણ છે, બેન શું કહેશો, આખા વર્ષની છોકરાઓ મહેનત કરે, દુઃખ તો ઘણું જ થતું હોય, અને એ દુઃખનું કારણ તો બહુ જ મોટું કારણ થઈ ગયું, કારણ કે છેલ્લી છેલ્લી ઘડી આ વાત જાણવા મળે છે તો વિદ્યાર્થીઓ કેટલા કન્ફ્યુઝ થઈ ગયા હશે એ જાણીને અમને દુઃખ થાય છે કે ઘડીએ આપણે જોવા જઈએ તો આ 13 કે 14મી વખત આ ઘટના છે, અને આખા વર્ષની મહેનત પાણી ના જાય, અને સમય તો ઠીક પણ એમાં કેટલી બધી એની લોકોની તૈયારી હોય, અને તૈયારી સાથે આવું કાર્ય થાય તો બહુ જ દુઃખ થાય છે અમને તો। બિલકુલ, જોઈ શકાય છે કે તમામ જે વિદ્યાર્થીઓ છે પરીક્ષા આપીને બહાર આવ્યા છે, અને તમામમાં એક જ હાલ વિચાર જે છે, એક જ ચર્ચા છે કે આ જ રીતે જે પેપર લીક થઈ રહ્યું છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે, અને આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળે તેવી ઘટના એકવાર ફરી સામે આવી છે, એટલે તમામની અંદર એક ખૂબ જ મોટો ચર્ચાનો વિષય અને દુઃખનો વિષય છે કે એકવાર ફરી ધોરણ 12 સામાન્ય પ્રવાહના કોમ્પ્યુટર વિષયનું જે ડી પેપર છે તે લીક થયાની ઘટના સામે આવી છે। હવે શું તપાસ થશે અને શું ફરીથી એક્ઝામ લેવાશે, શું આ એક્ઝામ કેન્સલ થશે, રદ થશે જેવા અનેક સવાલો પણ ઉઠ્યા છે, અને વિદ્યાર્થીઓ હાલ નિરાશામાં ગરકાવ થઈ ગયા છે। કેમેરા પર્સન અંકિત દવે સાથે સંજય જોશી, ગુજરાત ફર્સ્ટ, અમદાવાદ।